હાય દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ધારાસ કિચનમાં। આજે હું તમારા માટે લઈને આવી છું આલુ ટિક્કી બર્ગરની રેસીપી। તો આલુ ટિક્કી બર્ગર ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બાળકોને ખૂબ જ ભાવે છે। તો સહેજ ઓછા ખર્ચામાં બની જાય તેવું આપણે આલુ ટિક્કી બર્ગરની રેસીપી બનાવવાનું શરૂ કરીએ। તો તેના માટે જોઈશે આપણે તો તેની સામગ્રી આ પ્રમાણે છે। તો 8 નંગ જેટલા મેં બટેકા લીધા છે, તેને બાફી લીધેલા અને તેને મેં ઠંડા કરી લીધેલા છે। 2 ચમચી ગ્રીન ચટણી, આદુ મરચાંની પેસ્ટ, લીલા ધાણા, આમચૂર પાવડર, ચાટ મસાલો, બર્ગરનો મસાલો, મીઠું, લીંબુનો રસ અને ચીલી ફ્લેક્સ। 2 નંગ બર્ગરના પાઉં લીધા છે, આપણે મોટી સાઈઝના પાઉં લીધા છે। આપણે જે ઘરમાં પૌવા હોય તેને મિક્સર જારમાં ક્રશ કરીને તે ભૂકો, વેજ માયોનીઝ, કોબીના પાંદડા, ટમેટાં અને કાંદા અને ચીઝ। તો મેં અહીં બાફેલા બટેકાને મેં એક બાઉલમાં કાઢીને છૂંદો કરી લીધેલો છે। આ બાફેલા બટેકાનો છૂંદો કર્યા પછી તેની અંદર આપણે અડધી ચમચી ચાટ મસાલો ઉમેરીશું, અડધી ચમચી આપણે બર્ગરનો મસાલો આવે તે ઉમેરી દઈશું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું। તો આપણે પહેલેથી બટેકા બાફવામાં મીઠું નાખેલું હતું એટલે તે જ પ્રમાણમાં મીઠું ઉમેરવાનું છે। અડધી ચમચી આમચૂર પાવડર ઉમેરી દઈશું, 1 ચમચી ચીલી ફ્લેક્સ, તો ચીલી ફ્લેક્સની જગ્યાએ તમે લાલ મરચુંનો પણ ઉપયોગ કરી શકો છો। 1 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દઈશું। તો આપણે પહેલેથી જ આમચૂર પાવડર અડધી ચમચી ઉમેરેલો હતો એટલે આપણે 1 ચમચી લીંબુનો રસ લેવાનો છે। 1.5 ચમચી જેટલો આપણે આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું, 2 ચમચી લીલા ધાણા પણ ઉમેરી દઈશું। તો 3 ચમચી જેટલા આપણે ચોખાના પૌવા હોય તેને મિક્સરમાં ક્રશ કરી લેવાના છે અને તે ઉમેરી દેવાનો છે। તમે આની જગ્યાએ ચોખાનો લોટ પણ લઈ શકો છો અથવા તો તમે કોર્નફ્લોર પણ લઈ શકો છો। તો આ બધી વસ્તુને આપણે સારી રીતના મિક્સ કરી લેવાની છે। તો આપણો આલુ ટિક્કી બનાવવાનો મસાલો તૈયાર છે। તેમાંથી આપણે પાઉં જે સાઈઝના હોય તે સાઈઝની આપણે ટિક્કી બનાવવાની છે। તો તેમાંથી આપણે હાથમાં થોડો મસાલો લઈને તેને ગોળ ગોળ વાળવાનો છે ને તેને આપણે હથેળીની મદદથી વચ્ચે દબી દેવાનું છે, જેથી કરીને ચારે બાજુથી ક્રેક્સ ન પડે તેનું ખાસ ધ્યાન રાખવું। તો તેવી જ રીતના આપણે બીજી બધી ટિક્કી પણ વાળી લઈશું। આપણે એટલા બટેકાના મસાલામાંથી આપણી 4 ટિક્કી બની છે, તો તમે જોઈ શકો છો। તો હવે આ ટિક્કીને આપણે એક તવી મૂકીને થોડું થોડું તેલ મૂકીને તળી લઈશું। તો મેં એક ઢોસાની લોઢી લીધી છે, તેની અંદર આપણે ટિક્કી મૂકીને તેને સેલો ફ્રાય કરી લેવાની છે। તેની ઉપર થોડું થોડું તેલ લગાવીને તેને એક સાઈડ ચડવા દેવાની છે। તો એક સાઈડ ચડી જાય એટલે તેને બીજી સાઈડ આપણે ફેરવી લેવાની છે। તો બીજી સાઈડ આપણે ફેરવી લીધા પછી આ ટિક્કીને આપણે ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તેને ચડવા દેવાની છે। તો આ આલુ ટિક્કીને આપણે તમે તેલમાં પણ તળી શકો છો। તો બર્ગર માટે આપણે આલુ ટિક્કી તૈયાર છે, ક્રિસ્પી। તો તમે જોઈ શકો છો। દોસ્તો, તમને મારી રેસીપી કેવી લાગે તો મને કમેન્ટ કરીને જણાવજો। તો આપણે આલુ ટિક્કીને હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈએ। તો ટિક્કી બની ગયા પછી આપણે પાવને પણ તેવી જ રીતના શેકી લેવાના છે। તો તવીમાં આપણે થોડુંક તેલ લગાવીને પાવ મૂકીને તેને આપણે કડક કરી લેવાના છે। તો પાવ કડક થઈ જાય એટલે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેવાના છે। તો પાવ શેકાઈ ગયા છે તેની ઉપર આપણે ગ્રીન ચટણી લગાવી લઈએ। આ ગ્રીન ચટણી લગાવવાથી તમે જે પ્રમાણમાં તીખું ખાતા હો તે પ્રમાણમાં આપણે ગ્રીન ચટણી લગાવવાની।
તો તેવી જ રીતના આપણે બંને પાવમાં ગ્રીન ચટણી લગાવી લેવાની છે. ગ્રીન ચટણી લગાવી લીધા પછી તેની ઉપર આપણે જે વેજ માયોનીઝ આપણે લીધું હતું તે પણ થોડુંક લગાવી દેવાનું છે. તો માયોનીઝ લગાવી લીધા પછી તેની ઉપર આપણે ચીઝને ખમણી લેવાનું છે. તો તમે ચીઝને જગ્યાએ તમે ચીઝની સ્લાઇસ પણ લઈ શકો છો. તો આપણે બંને બર્ગરના પાવની અંદર ચીઝ ખમણીને લઈ લીધું છે. તેની ઉપર આપણે એક એક કોબીના પાંદડા જે લીધા હતા તે મૂકવાના છે. તેની ઉપર આપણે ટમેટાં અને ડુંગળી પણ કાપી લીધા હતા તે પણ મૂકી દઈશું. તો તેની ઉપર આપણે જે આલુ ટિક્કી તૈયાર કરી હતી તે પણ મૂકી દઈશું. અને તેની ઉપર આપણે ફરીથી ચીઝને ખમણી લેશું. તો આ ચીઝ ઉપર આપણે જે બીજું પાવને આપણે ચીઝ લગાવ્યું હતું તે પણ મૂકી દઈશું. તો દોસ્તો આપણું વેજ આલુ ટિક્કી બર્ગર તૈયાર છે. તેને સોસ સાથે ખાઈ શકાય છે. તો દોસ્તો આ રેસીપી તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને મારો વિડીયો કેવો લાગ્યો તો મારા વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન બટન દબાવો, જેથી કરીને મારા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.